હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચી કેરીનું અને દ્રાક્ષનું ઇન્સ્ટન્ટ અચાર. ઉનાળામાં અત્યારે કાચી કેરી અને દ્રાક્ષ બંને જ બહુ સરસ બને છે. તો એનું આ રીતે ઇન્સ્ટન્ટ અચાર બનાવીને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો જમવામાં તમે આ અથાણું જોડે લઈને જમવા બેસો છો તો જમવાનો સ્વાદ પણ ડબલ થઈ જાય છે. તો ચાલો સૌથી પહેલાં આપણે કાચી કેરીનું અચાર જોઈ લઈશું. તો એના માટે મેં એક કેરી લીધી છે અને એને સારી રીતે છોલી અને એના નાના નાના ટુકડા કરી લઈશું. ટુકડા અહીંયા મેં કર્યા છે એવા એકદમ નાના નાના જ કરવાના છે. બસ આ રીતે ટુકડા તૈયાર થઈ જાય પછી એમાં અચાર મસાલો એડ કરવાનો છે. જો તમને એડ કરતાં ઓછો લાગે તો તમે ફરીથી પણ એડ કરી શકો છો. મને અહીંયા ઓછો લાગ્યો હતો તો મેં ફરીથી એડ કર્યો જ છે. આપણે આમાં મીઠું કે તેલ કે એવું બીજું કંઈ જ એડ કરવાનું નથી. બસ મસાલો એડ કરી બરાબર મિક્સ કરી એને ફ્રીજમાં મૂકી દેવાનું છે. અને આ અચાર આપણે જમવામાં 8 થી 10 કલાક પછી જ વાપરીશું, જેથી મસાલાનો ટેસ્ટ બરાબર કેરીમાં બેસી જાય. બસ હવે બનાવીશું દ્રાક્ષનું અચાર. તો દ્રાક્ષના અચાર માટે મેં અહીંયા 150 ગ્રામ જેવી દ્રાક્ષ ધોઈને વ્યવસ્થિત સાફ કરી લીધી છે અને મેં કર્યા છે એવી રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. એમાં પણ આપણે આ અચાર મસાલો એડ કરી દઈશું. એમાં પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડો વધારે ઓછો વાપરી શકો છો. દ્રાક્ષના અચારમાં આપણે 1 ચમચી જેવું સિંગતેલ એડ કરીશું. કાચા સિંગતેલનો ટેસ્ટ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો બસ દ્રાક્ષના અચારમાં આપણે એડ કરીશું તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને પણ આપણે 8 થી 10 કલાક પછી જ ખાવામાં ઉપયોગ કરીશું. તો તમે પણ બનાવો અને એન્જોય કરો. તો બસ આવી જ સરસ રેસીપી જોવા માટે મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલો બેલ આઇકન દબાવો જેથી નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. થેન્ક્સ ફોર વોચિંગ.